अमरीश प्रभु મને કોર્સ આપજો ને પ્રભુ. થેન્ક યુ પ્રભુ. તો સ્વાગત છે બધાનું. ઇસ્કોન બેંગલુરુ થી ચાલતા આપણા ભગવદ ગીતા અને શ્રીમદ ભાગવત આપણે પ્રેક્ટિસ ચાલે છે અને આમાં નિષ્ઠા પ્રભુની કૃપાથી એ બધામાં આપનું સ્વાગત છે. તો આપણે શરૂઆત કરી નિર્વાહ ચરણથી શેર કરું નિર્વાહ. સોરી ફોર ધ ઇન્ટરપ્શન. અમરીશ પ્રભુ ખાલી કોર્સ આપજો મને, હોસ્ટ ના આપતા. હરે કૃષ્ણ અમરીશ પ્રભુ. हरे कृष्ण प्रभु। પ્રભુ કોર્સ આપજો ખાલી, એ તો થોડુંક નાટ્ય છે આજે. પ્રભુ શેરિંગ તમને પોસિબલ છે? હું એકવાર ટ્રાય કરું છું, કદાચ ના થાય તો શેરિંગ આવશે તમને? જોઈ લો. ઓકે, હું ટ્રાય કરું છું અત્યારે, કેમ કે હું શેર કરવા જવું એટલે બહાર ફેંકી દે. આ વખતે નહીં ફેંકવા જોઈએ, જોઈએ ટ્રાય કરું. ઓકે, સ્ક્રીન દેખાય છે ને બધાને? હરે કૃષ્ણ. સ્ક્રીન દેખાય છે ને બધાને? हाँ प्रभु ઓકે, તો શરૂઆત કરીએ મંગલાચરણથી આપણે. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર ઉન્મિલિતમ येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवास्व. श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् गणललिता श्रीविशाखान्वितांस्व. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. सप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी नमामि हरि प्रिये. पंचाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनि इति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद.
हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम राम हरे राम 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 हरे हरे हरे। हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमः ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायण नारायणं नारायणं नमस्कृत्य नमस्कृत्य नरं चैव नरं चैव नरोत्तमम्। नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवी देवीं देवीं सरस्वतीं सरस्वतीं व्यासं ततो व्यासं ततो जयमुदीरये। जयमुदीरये। शृण्वतां स्वकतः कृष्णः पुण्यश्रवणकीर्तनः। शृण्वता तथा कृष्ण ततः कृष्ण पुण्यश्रवणकीर्तनः। कीर्तनः। विधियन्तः स्तोयभद्राणि विधुनोति सुरक्षताम्। हृदयस्थो हृदयन्तो भद्राणि सुरक्षसाम्। सुरक्षताम्। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया। नष्टप्रायेष्वभद्रेषु भागवत भगवद्गीतया भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी। भगवती भगवते नमस्ते भक्तिर्भवति भक्ति અભદ્રનો નષ્ટ કરનાર આવા ઉત્તમ શ્લોકની આપણે સેવા કરવા અહીંયા એકઠા થયા છીએ. એ સંભરીશ પ્રભુ જેમાં જોડાયેલા છે. શ્રીમન પ્રભુજી જપો જપયજ્ઞમાં ભક્તોના हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। પ્રભુ તમારી સેવાથી આજે બોલો. हरे कृष्ण प्रभु जी। हाँ, कुमुद सप्तर्षि माता जी, पूनम मंडल माता जी, मधुसूदन ठक्कर प्रभु जी, हिरल पाठक माता जी, सुरेश भाई प्रभु जी, केंद्रीय प्रभु जी, प्रकाश प्रभु जी, चंचल माता जी, अनिता गोहिल माता जी, ललित कुमार वेद प्रभु जी, भाविन पटेल प्रभु जी, मोना अंधारिया माता जी, नैना नटियादरा माता जी, हिरणमयी केशवी माता जी, विमला व्रजरानी माता जी, अमरीश कृष्णानाथ प्रभु जी, नैना ठक्कर माता जी, राजेंद्र पधारिया प्रभु जी, रतिलाल ठक्कर प्रभु जी, रमेश पटेल प्रभु जी, व्रजरानी विनीता माता जी, उषाबेन माता जी, जयेश डोडिया प्रभु जी, हेमांगी हरिप्रदा माता जी, दर्शना भट्ट माता जी, हेमा माता जी, अल्पा गौर माता जी, नैनेश प्रभु जी, गुरुनाथ प्रभु जी, उर्मिला साधु माता जी, दयान्विता हरिणी माता जी, रंजन प्रजापति माता जी, वेलुबा वाघेला प्रभु जी, मीना रावल माता जी, मंदाकिनी करुणा माता जी, भूपेंद्र प्रभु जी, कमल प्रभु जी, चंद्रिका परमार माता जी, विपिन विलास प्रभु जी। हरे कृष्ण प्रभु जी। टोटल 42 છે પ્રભુજી। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ પ્રભુ. થેન્ક યુ તમારી સેવા માટે. અને જે પણ જપ યજ્ઞમાં જોડાઈને નામ પ્રભુની સેવા કરવા બધા વહેલા સવારે ઉઠીને આવી ગયા છે એ બધાનો પણ આભાર. આપણે 37 નંબરનો શ્લોક જોઈશું આજે. એની પહેલા રથયાત્રા હતી. કોણ કોને જગન્નાથજીનો રથ ખેંચે નિર્દેશ કરશો? હરે કૃષ્ણ પ્રભુજી. અમે હરે કૃષ્ણ. મેં ને હરિ બોલ. બીના માતાજી બંને
ઇસ્કોન બોલ. ગાંધીપુરા. હરી બોલ. ઘણા બધા લાભ લઈ રહ્યા છે. ભગવાન જ્યારે બહાર આવે છે ત્યારે ઘણા બધાએ ટીવી પર કે મોબાઈલમાં જે રથયાત્રા થાય એ જોઈને પણ આનંદ લીધો. દર્શન તો કર્યા છે ને, 2 જણા નો હેન્ડ રેસ છે. જવું જોઈએ. હજી એક અઠવાડિયું છે. આજુબાજુના સિટીમાં થતું હોય તો ઇન્સિસ્ટ તમે જાઓ. કે જગન્નાથજીનો જે રથ છે તેને પુનર્જન્મ લેવો પડતો નથી. તો યસ, તમારે રથયાત્રામાં પહોંચબે જે કૃષ્ણની સેવા કરવી જોઈએ. જેમને ફિઝિકલ થોડી તકલીફ છે એમને એટલીસ્ટ દર્શન કરવા જોઈએ. રૂબરૂ જઈને તો ટીવી પર, મોબાઈલ પર એને કેમ રીતે ભગવાન જગન્નાથજી જયારે નગરમાં આપણે કૃપા વરસાવવા આવ્યા છે તો ડેફિનેટલી આપણે આગળ જોઈએ. જે કરી શકતા એમને ખેંચવો જોઈએ, જે ના કરી શકતા એમને પૂજાની થાળી કે રંગોળી બનાવીને પણ આપણે આપણું કોન્ટ્રીબ્યુશન અંદર આપવું જોઈએ. એક જ દિવસ તો આવે છે 365 દિવસમાંથી, અને એ પણ સન્ડે હતો કાલે. તો આપણે વાના પણ નથી કે ઓફિસ છે, કામ છે. બરાબર. યસ, હજી 10 દિવસ સુધી ચાલે. હા, પુરીમાં 10 દિવસ ચાલે. ઇવન એક અઠવાડિયા સુધી બીજા બધા પણ સ્થિતિમાં આપણે થતી હોય છે અલગ અલગ દિવસે. તો ડેફિનેટલી જવું જોઈએ. અને એટલીસ્ટ ના જવાય તો મોબાઈલ, ટીવી તો સહારો લેવો જોઈએ. ભલે આપણે ભૌતિક જીવનમાં મોબાઈલ કે ના યુઝ કરતા, આજના શ્લોકમાં જ આવશે આપણે કે કેવી રીતે આપણે વસ્તુઓનું યુટિલાઇઝેશન કરવું જોઈએ આપણે આગળ. હરે કૃષ્ણ પ્રભુજી, અમે અમદાવાદમાં ગયા હતા રથયાત્રામાં. દોરડું ખેંચવાનો મોકો મળ્યો હતો. પછી ગૌરાંગ પ્રભુજીના દર્શન થયા હતા રથયાત્રામાં. બહુ સરસ. હરે કૃષ્ણ. હરે શ્લોક શેર કરું છું. આપણે પસંદ કરીશું એઝ યુઝ્યુઅલ. ફોરવર્ડભાઈ શબ્દાર્થ અને ભાવાર્થ પછી. ઓકે, સ્ક્રીન પર દેખાય છે ને બધા? હા પ્રભુજી. ઓકે, કેવો શેર કરવું? મોટા ઓકે, પસંદ કરીએ આપણે 2.1.37 શ્રીમદ ભાગવતમમાં. આગળ આપણે 35, 36 સાથે જોયા હતા. 34 પણ આવી. તો આપણે 37 થી ચાલુ કરીએ છીએ. બ્રહ્માનનમ ચત્રભુજો મહાત્મા વિરુરુઅંગ્રી શ્રિતકૃષ્ણવર્ણઃ બ્રહ્માનનમ પ્રભુજો મહાત્મા નાનાબિજાજી પપન્નો દ્રવ્યાત્મકઃ કર્મ વિતાન યોગઃ બ્રહ્માનનમ ચત્રભુજો મહાત્મા વિરુરુવંગે શ્રિતકૃષ્ણવર્ણઃ બ્રહ્માનનમ પ્રભુજો નાનાબિજાજી પપન્નો દ્રવ્યાત્મકઃ કર્મ વિતાન યોગઃ બ્રહ્માનનમ ચત્રભુજો મહાત્મા વિરુરંગ્રી શ્રિતકૃષ્ણવર્ણઃ પ્રભુજો મહાત્મા નાનાબિજાજી ગણો પપન્નો
द्रव्यात्मकः कर्मवितानयोगः नानाविधाबीजगणोपपन्नो द्रव्यात्मकर्मवितानयोगः। થોડુંક અંદર ડિફિકલ્ટ છે પણ પ્રેક્ટિસ કરવાથી આવી જશે. જે સેકન્ડ લાઈન છે એમાં વિરુરુ અંગ્રી ત્યાંથી બ્રેક કરીને શ્રીકૃષ્ણ વર્ણ લગાવીશું, અને થર્ડ લાઈનમાં નાનાવિદ્ય ત્યાંથી બ્રેક કરીને જ્યથી બ્રેક કરીને ગણો પપનનો થી આગળ આપણે લેવાનો ટ્રાય કરીશું તો adjust થઈ જશે. યસ પ્રભુજી. બ્રહ્માનનમ ક્ષત્રભુજો મહાત્મા વીરુરંગ્રીષિત કૃષ્ણવર્ણ નાનાવિધ બીજગણોપપન્નો દ્રવ્યાત્મકઃ કર્મવિતાનયોગઃ નાનાવિધબીજગણોપપન્નો ब्रह्माननं च त्रिभुजो महात्मा विदुरुरङ्घ्रीश्रितकृष्णवर्णः ब्रह्माननं च त्रिभुजो महात्मा नानाविधाबीजगणोपपन्नो द्रव्यात्मकः कर्मवितानयोगः नानाविधाबीजगणोपपन्नो द्रव्यात्मकः कर्मवितानयोगः ब्रह्माननं च त्रिभुजो महात्मा विदुरङ्घ्रीश्रितकृष्णवर्णः ब्रह्माननं क्षत्रभुजो महात्मा विदुरङ्घ्रीषितकृष्णवर्ण नानाविधाबीजगणोपपन्नो द्रव्यात्मकः कर्मवितानयोगः नानाविधाबीजगणोपपन्नो ब्रह्माननं क्षत्रभुजो महात्मा विदुररङ्गीक्षितकृष्णवर्णः ब्रह्माननं त्रिभुजो महात्मा विदुरङ्घ्रीश्रितकृष्णवर्णः नानाविधामि जगणोपपन्नो द्रव्यात्मकः कर्मवितानयोगः नानाविधाबीजगणोपपन्नो ब्रह्माननं क्षत्रभुजो महात्मा विदुर अंघ्री श्रितकृष्णवर्णः ब्रह्माननं क्षत्रभुजो महात्मा विदुरङ्घ्रीश्रितकृष्णवर्णः नानाविधाबीजगणोपपन्नो द्रव्यात्मकः कर्मवितानयोगः ब्रह्माननं क्षत्रभुजो महात्मा विदुरङ्गधृषित कृष्णवर्णः
બ્રહ્માનંદ ક્ષાત્રભુજો મહાત્મા મહાત્મા વિદુરાંધ્રી नानाविधाबीजगणोपपन्नो द्रव्यात्मकः कर्मवितान योगः જગણોપપન્નો દ્રવ્યાત્મકઃ યોગઃ બ્રહ્માનનં ક્ષાત્રભુજો મહાત્મા વિદુરાંધ્રી નાનાભિધામી જગણોપપન્નો દ્રવ્યાત્મકઃ કર્મવિતાન યોગઃ બ્રહ્માનન ક્ષત્રુજો મહાત્મા વિદુરાંધ્રી સ્થિત કૃષ્ણવર્ણઃ નાનાવિધાભીજગણોપપન્નો દ્રવ્યાત્મકઃ કર્મવિતાન યોગઃ બ્રહ્માનનં ક્ષત્રભુજો મહાત્મા વિદુરાંધ્રી શ્રીકૃષ્ણવર્ણઃ મહાત્મા વિદુરાંધ્રી નાનાવિધાબીજગણોપપન્નો દ્રવ્યાત્મકઃ કર્મવિતાન યોગઃ બ્રહ્માનનં ક્ષાત્રભુજો મહાત્મા વિદુર અંગી ત્રિસિત કૃષ્ણવર્ણઃ ક્ષત્રભુજો મહાત્મા વિદુરાંધ્રી નાનાવિધાવી જગણો પ્રપન્નો દ્રવ્યાત્મક કર્મ વિતાન યોગઃ બ્રહ્માનનં ક્ષત્રભુજો મહાત્મા વિદુરાંધ્રી શ્રિતકૃષ્ણવર્ણઃ નાનાવિધાબીજગણોપપન્નો દ્રવ્યાત્મક કર્મવિતાન યોગઃ નાનાવિધાબીજગણોપપન્નો દ્રવ્યાત્મક કર્મવિતાન યોગઃ. શબ્દાર્થ જોઈશું આપણે.
શેર કરું છું. બ્રહ્મ બ્રાહ્મણો, બ્રહ્મ બ્રાહ્મણો, આનનમ ચહેરો, આનનમ ચહેરો, ક્ષત્ર ક્ષત્રિયો, ક્ષત્રિયો, ભુજ ભુજાઓ, ભુજ ભુજાઓ, મહાત્મા વિરાટ પુરુષ, મહાત્મા વિરાટ પુરુષ, વિરાટ પુરુષ, વિટ વિટ વૈશ્યો, વૈશ્યો, પુરુહુ સાથળો, સાથળો, અંગીશ્રિત તેમના ચરણોના રક્ષણ તળે, અંગ્રેજી તેમના ચરણોના રક્ષણ તળે, કૃષ્ણવર્ણ શૂદ્રો, વર્ણ શૂદ્રો, શૂદ્રો, નાના વિવિધ, નાના વિવિધ, અભિધા નામના, નામના, અભિજ્ય ગણ દેવો, અભિજ્ય ગણ દેવો, ગણ દેવો, ઉત્પન્ન કામમાં લાગેલા, કામમાં લાગેલા, દ્રવ્યાત્મક મળે તે દ્રવ્ય વડે, દ્રવ્ય વડે, કર્મ કર્મ પ્રવૃત્તિ, પ્રવૃત્તિ, વિતાન યોગ યજ્ઞનું કાર્ય, યજ્ઞનું કાર્ય, अनुवाद वही है, अनुवाद ट्रांसलेशन बाय શિવ પ્રભુપાદ છે. વિરાટ પુરુષનું મોં એ બ્રાહ્મણો છે, તેમની ભુજાઓ ક્ષત્રિયો છે, તેમના સાથળો વૈશ્યો છે અને શૂદ્રો તેમના ચરણોના રક્ષણમાં છે. પૂજન યોગ્ય દેવોને પણ તેમને કામે વગાડ્યા છે અને એ દરેકનું કર્તવ્ય છે કે ભગવાનને પ્રસન્ન કરવા માટે મળી શકે તે દ્રવ્યો વડે યજ્ઞો કરવા. યસ હેમા માતાજી, ભાવાર્થ છે. હરે કૃષ્ણ પ્રભુજી. બાવા બાય શિલા પ્રભુપાદ દ્વારા શિલા પ્રભુપાદની જય. અહીં એકેશ્વરવાદનું સૂચન થયેલું છે. વૈદિક સાહિત્યમાં જુદા જુદા નામવાળા ઘણા દેવોએ યજ્ઞ અર્પણ કરવા વિશે જણાવ્યું છે, પરંતુ આ શ્લોકમાં કરવામાં આવેલું સૂચન એ છે કે બધા જ પ્રકારના દેવોને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના સ્વરૂપમાં સમાવેશ થઈ જાય છે. તેઓ મૂળ પૂર્ણ ભગવાનના અવિભાજ્ય અંશો છે. તે જ પ્રમાણે માનવ સમાજના વર્ણાશ્રમ પ્રમાણે થતા વિભાગો, બ્રાહ્મણો અથવા બુદ્ધિમાન વર્ગ, ક્ષત્રિયો અથવા શ્રમિક વર્ગ એ બધાનો સમાવેશ સર્વોપરી પરમેશ્વરના દેહમાં થયેલો છે. તેથી મળી શકે એવા દ્રવ્યથી યજ્ઞ કરી પરમેશ્વરને પ્રસન્ન કરવાની ભલામણ દરેક ને માટે કરવામાં આવી છે. સામાન્ય રીતે યજ્ઞોમાં ઘી અને ધાન્યની આહુતિઓ આપવામાં આવે છે, પરંતુ સમયની પ્રગતિ સાથે મનુષ્ય સમાજે ભગવાનની ભૌતિક પ્રકૃતિએ આપેલા દ્રવ્યોમાંથી અનેક પ્રકારના પદાર્થો ઉત્પન્ન કર્યા છે. માટે મનુષ્ય સમાજ એ શીખવું જોઈએ કે યજ્ઞો માત્ર ઘી વડે જ નહીં પણ ભગવાનનો મહિમા વધારવા માટે અન્ય ઉત્પાદિત સામગ્રીનો પણ ઉપયોગ કરીને કરવા. તેથી માનવ સમાજ પૂર્ણતાને પામે છે. સમાજનો બુદ્ધિશાળી વર્ગ અથવા બ્રાહ્મણો આવા યજ્ઞો પૂર્વાચાર્યોના જણાવ્યા પ્રમાણે સંપન્ન કરાવવામાં દોરવણી આપે. વહીવટકર્તાઓએ આવા યજ્ઞો સંપન્ન કરવા બધી સગવડ આપે. વૈશ્ય વર્ગ અર્થાત જે સામગ્રી ઉત્પન્ન કરે છે તે વેપારી વર્ગ યજ્ઞ માટે બધી સામગ્રી આપે અને શૂદ્ર વર્ગ આવા યજ્ઞો માટે જરૂરી શ્રમ કાર્ય કરીને તેમને સફળ બનાવે. એ રીતે સમાજના બધા વર્ગોનો સાથ સહકારથી આધુનિક યુગ માટે જેની ભલામણ થઈ છે એવો ભગવાન નામના સંકીર્તનો સામૂહિક યજ્ઞ દુનિયાભરમાં લોકોના કલ્યાણ કાજે થઈ શકે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, થેન્ક યુ. જ્ઞાનમ તિમરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બહુ સરસ પર્પટ છે. અમે બે થિયરી મેઇનલી ડિસ્કસ થઈ ગઈ છે. પ્રભુપાદે આપણને સમજાવ્યું છે. એક તો એકેશ્વરવાદ, એ ઈશ્વર એક છે, બરાબર. ઘણા પારસીમાં કે બીજા બધા પણ સંપ્રદાયમાં માનતા હોઈએ અને કહે છે કે અમારાથી જ શરૂઆત થઈ. તો સ્ક્રિપ્ચર આપણને પ્રૂફ આપે છે
કે જે પણ આપણે સનાતન ધર્મ જે આપણે ફોલો કરીએ છીએ તો એ કેટલો જૂનો છે અને એમના સ્ક્રિપ્ચરમાં મતલબ એઝ અ પ્રૂફ કેવું છે કે એકેશ્વરવાદ પ્રભુપાદે બહુ સરસ લખ્યું છે અને પરપટની શરૂઆત જ ત્યાંથી કરી શકીએ એકેશ્વરવાદનું સૂચન થયું છે. અને બીજું આપણને જે વર્ણાશ્રમ ધર્મ છે એના વિશે પણ થોડું આપેલું છે દોરવણી કે કોને શું કરવું જોઈએ. આપણે ભગવદ્ ગીતામાં પણ જોતા હોઈએ છીએ, અહીંયા પણ એનું મતલબ કન્ફર્મેશન આપેલું છે. અને યજ્ઞની ઇમ્પોર્ટન્સ, બલિદાન જે આપણે આપવું જોઈએ તો એની પણ ઇમ્પોર્ટન્સ આપણને સમજાવી છે. ડિસ્કસ કરીએ આપણે. તો આપણે પહેલા તો આગળના શ્લોકમાં જોયું હતું મતલબ આગળના શું આ અધ્યાય ચાલુ થાય ત્યારના જ શ્લોકથી આપણે જોયું કે અલગ અલગ અંગોમાં આપણને ભગવાનના વિભાવ કે અંશો કે મતલબ જળ ચેતન બધી જ વસ્તુઓ ક્યાં ક્યાં રહેલી છે. ઇવન આપણે આગળ બહુ પહેલા જોયું તો એમાં મતલબ આખું જે ભૌતિક જગત આખું બતાવ્યું હતું કે અહીંયા મતલબ નરથી મતલબ જે સવાતક વિતલ સ્વર્ગ આ તે બધા જ લોક જે દેખાયા બ્રહ્મલોક ને બધું બતાવ્યું આપણને. અને એના પછી 36મા શ્લોકમાં આપણે રાષ્ટ્રમાં જોયું હતું કે કેવી રીતે પક્ષીઓ પ્રાણીઓ એ બધા પણ ભગવાનમાં સમાવિષ્ટ છે. બરાબર. તો અહીંયા માણસોની કેટેગરાઇઝ પણ આપણને સમાવેશ કરીને બતાવી છે કે બ્રાહ્મણો શું છે, ક્ષત્રિયો શું છે, વૈશ્ય શું છે અને શુદ્રો શું છે. બરાબર. તો એ રીતે આપણે શ્લોકનું બ્રેકઅપ કરીશું કેવી રીતે. તો શરૂઆતમાં જ કહે છે કે બ્રહ્મ આનનમ. કેટલું સરસ સંસ્કૃત છે. આમ આપણને એકલા વાંચતા હોય કે કોઈના ગાઈડન્સના વિધાઉટ વાંચતા હોય તો ખ્યાલ નહીં આવે કે શું છે કે બ્રહ્મ આનનમ શું છે. તો બ્રહ્મ એટલે બ્રાહ્મણો, આનનમ આપણે કહેતા હોઈએ ને કે ચહેરો, એ જગ્યાએ આપણે યુઝ કરતા હોઈએ કે ગજાનન કહેતા હોઈએ ને ગણપતિજી. ગજાનન એટલે ગજ એટલે હાથી અને આનનમ એટલે ચહેરો, જેવો આનંદ હોય ને. દશાનંદ કહેતા હોય છે કે 10 આનંદ, 10 ચહેરા વાળા રાવણ. તો એવી રીતે તો આ ઇમ્પોર્ટન્સ છે કે પરંપરામાં કે કોઈના સ્પિરિચ્યુઅલ માસ્ટરના ગાઈડન્સમાં આપણે શીખીએ તો ડેફિનેટલી સ્ક્રિપ્ચર જે ભગવાનની વાણી છે એ તો સમજાશે જ. એના સિવાય સંસ્કૃત જેવી જે ભાષા છે એ પણ ઘણા લોકો આમાંથી એવા હશે કે સંસ્કૃત, ઇવન મારું પણ મતલબ મારું ગ્રેજ્યુએશન મતલબ કોલેજ લાઈફ પતી ત્યાં સુધી સંસ્કૃતના નામે મીંડું હતું, 0. પણ અહીંયા આવ્યા પછી આપણા સ્પિરિચ્યુઅલ માસ્ટર જે છે આપણા જે સિનિયર ડિવોટીસ છે એના ગાઈડન્સમાં રહીને શરૂઆત થઈ જાય છે, કિક સ્ટાર્ટ મળી જાય છે આપણને કે આટલી સરસ ભગવાનની વાણી સમજવા માટે આપણે એફર્ટ આપીએ અને ઓછા એફર્ટે આપણને સમજાય. બરાબર. તો એ છે. પછી ક્ષત્રિયો ભુજાઓ, પછી વિટ વૈશ્યોનો ઉલ્લેખ કરે છે અને સાસણ સાથે સરખાવે છે, મતલબ તેમનું લોકેશન બતાવ્યું છે. અંગ્રેજી એટલે તેમના ચરણોના કમળ તળે કોણ છે તો કૃષ્ણ વર્ણ, શુદ્રો. શુદ્રોને કેવું સરસ નામ આપ્યું છે, કૃષ્ણ વર્ણ. અને આપણા ભૌતિક જગતમાં આપણે કેવી રીતે એમને કન્સિડર કરીએ છીએ તો બહુ સરસ રીતે કૃષ્ણ વર્ણ એમને ચરણોના તળે એમને રક્ષણ આપેલું છે. જેની આપણે આકાંક્ષા રાખતા હોય, જેની આપણે ઈચ્છા રાખતા હોય કે જયારે પણ જઈએ કે ભાઈ કે આપણે ટેમ્પલમાં પણ જતા હોઈએ તો આપણું જે પહેલું જે હોય નજર ક્યાં રાખે તો કૃષ્ણના ચરણમાં. તો એમને ક્યાં દર્શાવેલા છે તો બહુ સરસ રીતે ઇન્ટરપ્રેટ કરેલું છે, સરસ રીતે કહ્યું છે. અને આગળ અભિજ્ય ગણ, દેવો એટલે દેવી દેવતાઓને પણ એમનામાં સમાવેશ કરેલા છે અને એમને કામમાં ઉપપન્ન એટલે કામમાં લાગેલા છે. શું કામમાં લાગ્યા છે કે વિતાન યોગ, યજ્ઞનું કાર્ય કરવા માટે એમને લગાવેલા છે. અને દ્રવ્યાત્મક એટલે એનો જે દ્રવ્ય એટલે વસ્તુઓ, પદાર્થો જે પણ તમારી પાસે અવેલેબલ હોય એ કરવાના. અને આપણા વેદો સ્ક્રિપ્ચરમાં પણ એનો ઉલ્લેખ છે કે અલગ અલગ મતલબ આપણા આકાંક્ષાઓ હોય, આપણી ઈચ્છા હોય એના માટે, મતલબ પુત્ર પ્રાપ્તિ માટે તો આ યજ્ઞ, રાજ્ય પ્રાપ્તિ માટે તો આ યજ્ઞ, લક્ષ્મી પ્રાપ્તિ માટે તો આ યજ્ઞ,
તો બધા દેવી દેવતાના યજ્ઞની ભલામણ કરવામાં આવી છે વેદોમાં, બરાબર. અને અહીંયા શું કે છે પ્રભુપાદ ભાગવતમના શ્લોક થ્રુ કે જે પણ તમે ઈચ્છાઓ, તમારી આકાંક્ષાઓ માટે જે યજ્ઞો કરો છો દેવી દેવતાઓના, એ દેવી દેવતાઓ ભગવાનના વિરાટ સ્વરૂપમાં સમાવિષ્ટ થઈ રહ્યા છે, એમાં જ છે, એમાંથી જ આવે છે, બરાબર. તો કેટલો મોટો ટેક અવે છે આ શ્લોકનો કે એકેશ્વરવાદ, તમારે આધ્યાત્મિક પ્રગતિ જોઈએ છે કે તમારો ફાઇનલ ગોલ જે છે ગોલોક ધામને પ્રાપ્ત કરવું હોય તો ભગવાનની સેવા કરવાની છે, ભગવાનની જે સેવા કરીને આપણે આગળ જવાનું છે, એમને ખુશ કરીને આગળ જવાનું છે, બરાબર. એમની સાથે આપણે કેવા ભાવમાં, કેવા રસમાં આપણે સમાવિષ્ટ થવા માંગીએ છીએ એમની વિવાહમાં, એ થ્રુ એક રસ્તો એ છે. અને બીજો રસ્તો શું છે કે તમારે કાંઈ ભૌતિક જગત માટે પણ જોઈએ છે, મતલબ જે ઈચ્છાઓ, એકાંક્ષાઓ પૂરી કરવા માટે, તો પણ તમે મતલબ પરમ પુરુષ પાસે જાઓ તો આ દેવો જે અભિજ્ય ગણ જે છે એ પણ એમના અંદર સમાવિષ્ટ થયેલા છે, બરાબર. તો એ રીતે આપણે એકેશ્વરવાદ એટલે જે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ જે છે એમની સેવા આપણે કરવી જોઈએ, બરાબર. અને જે અહીંયા લખેલું છે કે દ્રવ્યાત્મક જે મળ્યું છે ને, દ્રવ્ય એટલે જે મળે છે યથા યોગ્ય, એવું જરૂરી નથી કે મતલબ પૈસા કે એવું કઈ નથી. બાકી જે સ્ક્રિપ્ચરમાં તો શું કે છે કે ઘી કે અનાજ એવું કઈ હોય એનાથી આપણે યુઝ્યુઅલી યજ્ઞ ની બધી ચડાવતા હોઈએ કે એમાં દાન કરતા હોઈએ, યજ્ઞમાં જે અર્પણ કરતા હોઈએ છીએ. પણ અત્યારે યથા યોગ્ય, એવું જરૂરી નથી કે અત્યારે પણ જોવા જોઈએ કે બ્રાહ્મણો કોઈ મતલબ જે એમના વર્ણાશ્રમ પ્રમાણે એમનું કામ શું છે, તો જે પૂર્વાચાર્ય છે એમના જોડેથી એમને જે કીધેલું છે, સ્ક્રિપ્ચરમાં જે લખેલું છે, એમના જે કીધેલું છે એના તરફથી આપણે યજ્ઞ કેવી રીતે કરવાનો એનું સલાહ આપવાનું છે, બરાબર. અને ક્ષત્રિય વર્ગ એમને ફેસિલિટેટ કરવાનું છે કે કેવી રીતે બધું મેનેજ કરવાનું, એડમિનિસ્ટ્રેશન કરવાનું, એ બધું છે. અને વૈશ્ય માટે કે જે પણ જે અનાજ, ધાન કે જે પણ વસ્તુઓ તે ઉત્પન્ન કરે છે, પેદા કરે છે, તો એ અર્પિત કરવાનું. અને શુદ્ર વર્ગ આ બધા જે યજ્ઞ કાર્ય છે એના માટે એમના માટે જે શ્રમ હોય, જે બોડી એફર્ટ હોય, એ એમને આપવાના. તો એ રીતે કહ્યું છે. અને આપણે બધા જાણીએ છીએ કે યજ્ઞ એસ્પેશિયલી કળિયુગમાં કે કયો યજ્ઞ આપણા માટે મતલબ કમ્ફર્ટેબલ એઝ વેલ એઝ કે તમને કયો યથાયોગ્ય છે, તો જાપ યજ્ઞ. તો જપ યજ્ઞ માટે આપણે સહિયારો પ્રયાસ કરવા માટે બધાને કહ્યું છે, બરાબર. આમ બધા જે એકતા કહીએ ને કે યુનિટી ને આ બધા બેનરો એને બધા ફરતા હોઈએ ખાલી દેખાવાના, તો એના માટે પણ આ એક પરફેક્ટ ઉદાહરણ છે કે કેવી રીતે બધાએ એક સાથે થઈને એક પરમ પુરુષની સેવા કરવાની છે, બરાબર. તો યસ, એ 4 વર્ણોના આપણે કીધા છે. બાકી જે કૃષ્ણ ભાવનામૃતમાં આવે એ બધી જે યથાયોગ્ય વસ્તુ કીધી ને, તો એની જે ચોઈસની વેરાયટી છે એ વાઇડ થઈ જાય. જેમ આપણે ક્લાસની શરૂઆતમાં વાત કરીને કે ટીવીની ને મોબાઈલમાં પણ રથયાત્રા જોવી જોઈએ, તો કેવી રીતે આપણે કરીએ. આપણે કેમ કે નિર્વિશેષવાદીઓને એ બધા કેવી રીતે માને છે કે એમની મેઇન મેન્ટાલિટી કે એમની જે ફિલોસોફી હોય એ શું કે છે કે ભગવાનને આકાર નથી, એમને ભગવાનને ભોગ ના લાગે, બરાબર. તો ભગવાનને ભોગ ના લાગે તો પછી આપણે પણ નહીં જવાનું. ઘણા સંપ્રદાયો છે કે આપણે મતલબ જે એકદમ બેઝિકમાં બેઝિક લેવાનું, કાં તો બધું મિક્સ કરીને કે ટેસ્ટ ના હોય એવું. પણ ભગવાનને ભોગ લાગે, આપણે સાકારવાદીઓ શું સમજે કે ભગવાનને આકાર છે, ભગવાન છે, તો એમને ભોગ પણ લાગે, અને એ ભોગને આપણે જે ભગવાનને ઓફર કરેલું હોય એને પ્રસાદ તરીકે આપણે લઈએ છીએ. બધા બહુ સરસ રીતે લઈએ. રથયાત્રામાં પણ આટલા બધા સરસ ભોગ લાગે છે, તો એ બધા આપણે લેતા હોઈએ છીએ, બરાબર. તો એ મતલબ નહીં રહેવું એ માન્યતા પર સમાચો કે વપરાશ કહેવાય એ આ શ્લોકમાં છે. તો યથાયોગ્ય વસ્તુ એ છે કે એના સિવાય આપણે એ લોકો જે છે ને કે સબવે, ટ્રેન,
પછી ટ્રેન, એ બધું પણ અમુક લોકો એ યુઝ નથી કરતા કે આ તો બધું ભૌતિક છે, આ બધું યુઝ કરીશું તો આપણે ભૌતિકતામાં પાછા ખેંચાઈ જઈશું. બરાબર. તો એ બધું પણ આપણે આપણા ગુરુ જે પરંપરામાં આવે છે એમાં પણ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી શ્રી ભક્તિ સિદ્ધાંત એમને પણ આપણે કહ્યું જયારે શરૂઆત કરી હતી કૃષ્ણ ભાવનામૃતની, ત્યારે એમનું પહેલું વસ્તુ એ હતું કે આપણે પ્રેસ છાપીશું, પ્રેસ બનાવીશું, અને પ્રેસ બનાવીને એમાં આપણે જે લિટરેચર છે એ છાપીને આપણે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરીશું. એમાં જે મશીનરી લાગે ને બધું, તો પછી એમાં ભૌતિકતાવાદી વિચાર ના આવે. એની પાછળનો મેઇન મોટિવ શું છે કે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર. ઇવન પ્રભુપાદ પણ કહે છે કે કાર ને એ બધું યુઝ કરવામાં કોઈ ખરાબી નથી, પણ એ પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે ના હોવી જોઈએ. બરાબર. એ કૃષ્ણ ભાવનામૃતના પ્રચાર માટે તમે કરો છો તો બહુ સરસ છે. માની લો કે તમે હવે ચાલતા ચાલતા ત્યાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું છે, ડિસ્ટન્સ થવાનું છે, 10 દિવસ થાય છે, એના કરતા તમે એ ડિસ્ટન્સ તમે કારમાં કાપો, એક દિવસમાં કપાઈ જાય, તો જે 9 દિવસનો જે ટાઈમ પીરિયડ મળે છે એમાં તમે વધુ ને વધુ માણસો સાથે, વધુ ને વધુ જીવો પ્રત્યે તમે કૃષ્ણ ભાવનામૃતનો ફેલાવો કરીને એમને જે એમનો જે લાઈફનો ગોલ જે છે એનાથી અવગત કરાવી શકો છો. બરાબર. તો આ રીતે કરેલા જે પણ જે યથાયોગ્ય વસ્તુઓ જે કહેવાય ને એને એ કહેવાય. તો આ રીતે આપણે વસ્તુઓનો યુઝ કરી શકીએ છીએ યથાયોગ્ય રીતે. કાંઈ નિષેધ કેવું નથી, પણ તમે કેવી રીતે યુઝ કરો છો, તમારી અંદર મેન્ટાલિટી કેવી છે, તમારી પાછળ એનો આશય શું છે, ઇન્દ્રિય તૃપ્તિનો તો નથી ને. તો એ વસ્તુ આપણે કહે છે કે પ્રભુની સેવા માટે બધી જ વસ્તુઓ વાપરી શકાય. બરાબર. તો એ છે. અને એ લોકો ઘણી વખત એ હોય છે ને કે નહીં વાપરવાની વસ્તુ, નિર્વિશેષવાદી નિરાકારવાદીની વાત કરું છું, તો આ વસ્તુ નહીં વાપરવાની, આ નહીં કરવાની, એમ કરીને ત્યાગ કરે છે. એ ત્યાગ કેવો હોય છે કે તથાકથિત કહેવાય કે આપણે કહે ને કે આપણે જોતા હોઈએ કે ફલ્ગુ બાબાનું ઉદાહરણ પણ જોતા હોઈએ કે ફલ્ગુ વૈરાગ્ય જેવું હોય કે ખાલી બતાવવા માટે કે શો ઓફ કરવા માટે આપણે ત્યાગ કર્યો, પણ પછી જ્યારે પણ માયાદેવીનો પ્રભાવ પડે ત્યારે એકદમ ડાઉનફોલ ચાલુ થઈ જાય. કે જેમાં પહેલાથી સ્ટાર્ટ કર્યા હતા, ઇવન તમે મતલબ એમના જે સ્પિરિચ્યુઅલ, એમના જે ડેફિનેશન છે સ્પિરિચ્યુઆલિટી, એમને જ્યાંથી સ્ટાર્ટ કરી હતી એના કરતા પણ નીચે એમનું લેવલ આવી જાય છે. બરાબર. તો એ બધામાં જવાનું નથી, કેમ કે આ જે સંકીર્તન, નામ સંકીર્તન, જે સેવા છે ભગવાનનું, એનાથી ઘણા બધાનો ફાયદો થાય છે. બરાબર. આપણે લાસ્ટ સ્ટ્રોકમાં પણ જોયું હતું કે ઝારખંડના જંગલોમાં ત્યાં જતા હોય છે ચૈતન્ય પ્રભુ, તો કેવી રીતે પક્ષીઓને બધા નાચે છે. તો એ રીતે આપણે આ જે યજ્ઞ કહેવાયો છે સંકીર્તન યજ્ઞ, એમાં આપણું સર્વેસ્વ યથાયોગ્ય એ અર્પણ કરવાની ભાવના રાખવી જોઈએ. તો યસ. અને એક ઇન્સ્ટન્સ હતો કે ચૈતન્ય મહાપ્રભુ હરિદાસ ઠાકોરને પૂછતા હોઈએ કે આપણે ચર અચરની વાત કરીને આગળ કે કોને કોને અસર થયાની સંકીર્તન યજ્ઞ, તો એમને પૂછતા હોઈએ કે આપણે આ ઝાડ ને બધું ને જે વનસ્પતિ એમને કેવી રીતે બચાવી શકીએ. તો હરિદાસ ઠાકોરજીએ બહુ સરસ જવાબ આપ્યો હતો કે હા, મંત્રનો જે ઉચ્ચ સ્વરમાં જાપ કરીએ આપણે, તો ખાલી પેડ પૌધા કે આવા વૃક્ષો વનસ્પતિ નહીં, પણ એની આજુબાજુમાં જે કીડા હોય કે આજુબાજુના કઈ પણ જીવ હોય એ બધાને લાભ થશે. બરાબર. તો આ પાવર છે સંકીર્તન યજ્ઞનો, આ પાવર છે જે કળિયુગના જે કહેવાતા જે યજ્ઞનો પાવર છે. બરાબર. અને રહી વાત આપણા શ્લોકની, તો શ્લોકમાં આજે એવું કીધું કે મોહ અલગ છે, પહેલા આપણે જોયું કે મોહ અલગ છે, બધા બે અર્થ મળતા હોય છે. તો એના માટે પણ આપણે ટીકાઓ સાંભળવી પડે. કોની? તો પૂર્વાચાર્યની ટીકાઓ સાંભળવી પડે. કેમ કે આપણે જે બ્રહ્મ મધોગોળે અચિંત્ય ભેદાભેદ પર બધાને ખ્યાલ છે કે એને ફોલો કરે છે. એની ટીકાઓ સાંભળીએ તો ખબર પડે કે કયા શ્લોકના સાપેક્ષમાં કયો મિનિંગ નીકળે છે. બરાબર. તો આ બે વખત આવે તો એનાથી ગુચવાવાનું નહીં, પૂરેપૂરો ટ્રસ્ટ રાખવો જોઈએ આપણા પૂર્વાચાર્ય પર, અને એને આપણે ફોલો કરવું જોઈએ. તો એકેશ્વરવાદ જોયો આપણે, એકેશ્વરવાદનો સુઝાવ આપ્યો છે, અને એકેશ્વરવાદના સુઝાવની સાથે સાથે અંશ અને અંશી એ બધા
આપણા જે પણ જીવો છે એ બધા અંશી ભગવાનના અંશ છે. તો એમાં ઊંચ નીચ કરવાનો કોઈ મિનિંગ નથી જે ભૌતિક જીવનમાં થઈ રહી છે. બધાના જીવમાં પરમાત્મા રહેલો છે અને બધા શરીર નહીં પણ આત્મા છે એ તો બધાને બેઝિક ખ્યાલ છે કે અંશ છીએ આપણે બધા અંશી છીએ અંશીના. તો તે છે. અને એક બલિદાનનું જે કીધું આપણે એ બલિદાન એટલે શું કે જે પણ આપણી યથાયોગ્ય વસ્તુ છે એ ભગવાન માટે આપવાની. ઇવન વસ્તુ નહીં, જે શુદ્ર માટે તો કહેવામાં આવ્યું છે કે શ્રમ જે એમનો જે એફર્ટ આપે એ પણ એમના માટે બેસ્ટ વસ્તુ છે. આપણે જોઈએ છે કે બ્રાહ્મણો જ ખાલી યજ્ઞ કરે છે અને શુદ્રો એફર્ટ આપે છે, તો બ્રાહ્મણોને ગોદાન મળશે ને શુદ્રોનો નહીં મળે. જે પણ નાનામાં નાની સેવા હોય આપણે ભગવદ્ ગીતામાં પણ જોઈએ છે એ ભગવાન એક્સેપ્ટ કરે છે. એક્સેપ્ટ કરીને એ રીતનું રેસિપ્રોકેશન થાય છે અને એ રીતે આપણને ભગવાનની લીલામાં સમાવિષ્ટ થવાના ચાન્સીસ મળે છે. તો કમ્પેરેટિવલી જોવા જઈએ તો ટાઈમ બહુ ઓછો છે અને આપણને ખ્યાલ છે કે ઓછા ટાઈમમાં આપણે વધારે ટાર્ગેટ ભગવાનના નજીક જવાનો કરવો હોય તો આ જ મોકો છે. બરાબર, જે કહેવાય છે ને એક મોકો, આ એક મોકો છે. તો એમાં મેક્સિમમ યુટિલાઇઝેશન કરવું જોઈએ આપણા રિસોર્સિસનું, આપણી એફર્ટનું, બંને. બરાબર, તો એ હતું. અને એક કમ્પાર્ટમેન્ટલિઝમનો એક કોન્સેપ્ટ છે આ શ્લોકની પાછળ, કે જે આપણે આગળ વાત કરીને કે એને મતલબ એ વસ્તુને જ કહેવાય કે બધા કે અમે વિમાન, લેપટોપ, મોબાઈલ એ બધું વાપરીએ નહીં. એ કમ્પાર્ટમેન્ટલિઝમ કે આ તો બધું કે ભૌતિકતા તરફ ખેંચી લાવશે. બરાબર, ઇવન ભગવદ્ ગીતામાં પણ કીધું છે કે માયાવાદી અને નિરાકારવાદીની ત્યાગની અપૂર્ણ પ્રકૃતિ દર્શાવે છે. કે ખાલી દેખાડો કરવાનો અને ભગવાનની સેવામાં કે આ બધું યુઝ કરી શકાય, ભગવાને જ આપેલું છે તો ભગવાનની સેવામાં કેમ યુઝ ના કરી શકાય. તો એ કમ્પાર્ટમેન્ટલિઝમ કહેવાય છે. કે કમ્પાર્ટમેન્ટ પાડી દે કે આ મતલબ ભૌતિક વસ્તુ છે એને ભગવાનને અર્પણ ના કરાય. બરાબર, એવું કઈ હોતું નથી. એ બધાની વાતનું અહીંયા ખંડન કરેલું છે કે એ બધા લોકોને કેવું હોય કે મુક્તિ માટે એમનો ફાઇનલ ગોલ નિરાકારવાદીઓનો બ્રહ્મ, કે જે કહેવાય આપણે કે 3 સ્ટેજમાંથી પહેલું બ્રહ્મ, કે ત્યાં જઈને કે એકદમ વિલીન થઈ જવું છે બ્રહ્મમાં, મુક્તિ લેવી એમ. તો મુક્તિના બિંદુ સુધી ઉઠે ને આત્મા, એમની આત્મા, તો ભક્તિનો સહારો જોઈએ. જયારે ભક્તિનો સહારો ના મળે તો એ એક બિંદુ જેટલી પ્રગતિ થઈ અને પાછી ડાઉનફોલ થઈ જાય. તો ડેફિનેટલી આ ભક્તિનો સહારો જોઈએ. અને ભક્તિ ક્યારે આવે કે તમારા એસોસિએશનથી આવે. કે આપણે રથયાત્રામાં જોયું કે કેટલા બધા ભક્તો રથ ખેંચવા માટે મતલબ એકદમ ઉત્સાહભેર આવે. બરાબર, હું પણ સુરતમાં ગયો તો આપણામાંથી ઘણા ડિવોટીઝ મને મળ્યા હતા. નીતુ જરીવાલા માતાજી, જયશ્રી માતાજી, તો એ જીતુ જરીવાલા માતાજી, જયશ્રી માતાજી, બધાને કેવું કે અંદરથી ઉત્સાહ કે મારે ખેંચવો છે. શારીરિક એમને તકલીફ પણ છે કાંઈ, તો પણ ઘરની બહાર નીકળવાનું, ઘરની બહાર નીકળીને ભગવાનના રથનો વેઇટ કરવાનો, એટલી બધી ભીડમાં વેઇટ કરવાનો. અને કેવી રીતે હું અંદર જઈ શકું, કેવી રીતે ટ્રેસ પાસ કરી શકું, પોલીસની સિક્યુરિટી ને બધું બધાને ખ્યાલ હોય છે. તો પણ કેવું કે એટલી અંદરથી ઉત્સાહ હોય કે એફર્ટ આપે અંદરથી આપે કે કેવી રીતે હું અંદર ટ્રેસ પાસ કરીને અંદર જઈને મને પણ સેવા મળે, મને પણ સેવાનો મોકો મળે. તો એ વસ્તુ છે કે ભક્તિનો સહારો ક્યારે મળે કે આ બધું જયારે એસોસિએશન હોય, જયારે ભગવાનમાં ના સાકાર સ્વરૂપમાં આપણું મન સ્થિર થાય ત્યારે. બાકી નિરાકાર વાદીઓ માટે મુક્તિના બિંદુ જેટલું જે પ્રગતિ થઈ ને પાછા ડાઉનફોલ, એમાં કઈ હોતું નથી. તે જે પણ હોય અર્પણ કરવાની ભાવના રાખવી જોઈએ. કે કહેતા હોઈએ ને કે ઘણા પેરેન્ટ્સ અત્યારે તો મતલબ બહુ પેમ્પરિંગ વાળો ગ્રોથ કરતા હોય બચ્ચાઓનો. કે કાંઈ પણ હોય કે પપ્પા જોડે પૈસા માગે બેટા કે પપ્પા મારે પૈસા જોઈએ છે, આ કઈ વસ્તુ લાવવું જોઈએ, તો તરત મતલબ 100 રૂપિયા જોઈએ તો 200 લઈ જાય. બરાબર, પેમ્પરિંગ નો જમાનો છે. તો એ આપણે રેકમેન્ડ કરતા નથી. જયારે જે યોગ્ય કેળવણી થઈ હોય તો પપ્પા શું કહે છે કે તું તારી રીતે મહેનત કર અને તારી રીતે કમાવાનો ટ્રાય કર અને પછી તું લાવ. બરાબર,
આ સેવિંગ કર કે કઈ રીતે, એવી રીતે એના માટે એફર્ટ આપવો પડે. બરાબર છે તો પપ્પાનું જ, એ ક્યારે આવશે કે એ કઈ પણ મતલબ અત્યારે પણ આપતા હોઈએ કે તું 10th માં આટલા માર્ક્સ લાવીશ તો હું તને આ લઈ આપીશ. બરાબર, વસ્તુ પપ્પાની જ છે. મતલબ જે પણ આ બધી જે દ્રવ્યમાન જે આપણે જોઈએ એ બધું ભગવાનનું જ છે, એક ઈશ્વરનું જ છે. તો એમને જ આપણે અર્પણ કરવાનું છે, પણ એના માટે આપણે એફર્ટ આપવા પડશે, એના માટે આપણે સમય આપવો પડશે. બધું જ એમનું છે, એમને આપવાનું છે, તો એના માટે આપણે કામ કરવું પડશે. બરાબર, તો એક આ કોન્સેપ્ટ છે કે ભગવાનને અર્પણ કરવા માટે જે પણ હોય યથા યોગ્ય એ આપણે આપવું જોઈએ. અને બાકી તો આપણે જે અંશ અને અંશીનું જોયું એ છે કે ભગવાનમાંથી આવેલા છે, તો એ રીતે આપણે રેસિપ્રોકેટ કરીને ભગવાનને અર્પણ કરવાનું છે. બાકી કાલે તમે જોતા હોય કે રથયાત્રાનો દિવસ હતો. આપણા દૂરનું એક્ઝામ્પલ આપણે ના લઈએ ને અત્યારનું જ એક્ઝામ્પલ લઈએ ને આપણે, જે લોકો ભક્તિ શાસ્ત્રી કરતા હશે એમને ખ્યાલ હશે કે 3 વિભાગમાં એમને પ્રશ્નોના જવાબ લખવાનો છે, કે અન્ડરસ્ટેન્ડિંગ, કે તમે કેવી રીતે સમજો છો. પછી એક બીજો ટોપિક છે કે પ્રીચિંગ એપ્લિકેશન અને પર્સનલ એપ્લિકેશન. તો એનાની જે પર્સનલ એપ્લિકેશન છે એને આપણે સર્વજ્ઞ થઈને આપણે જોવા જોઈએ કે પર્સનલ એપ્લિકેશન કેવી રીતે આપણે આ યથાયોગ્ય દાન આપવાની વાત સમજી શકીએ. કાલે જે પણ લોકો સુદામા સેવા કરે છે એ ગ્રુપમાં જોયું હશે કે હમણાં ઇવન ક્લાસના એન્ડમાં પણ અમરીશ પ્રભુ એમના નામ લેશે. તો મતલબ કેવું કે પૂર આવે તો કેવું પાણીનો ધોધ એકદમ આવી જાય, કે સમુદ્રમાં મોજું આવે ભરતીનું ટાઈમ તો કેવું એકદમ ફોર્સથી આવે, તેવી રીતે બધાએ યથાયોગ્ય દાન આપેલા છે. તો આ ક્યારે આવે કે જ્યારે આપણી પરંપરામાં જોડાયેલા હોય, એસોસિએશન જોડાયેલા હોય, આપણે રોજ જે ભગવદ ગીતાના ક્લાસ કરતા હોય ત્યારે આ ક્લેરિટી મળે ભગવાનની. બરાબર, બાકી તો જે માયાદેવીનું આગળ જે આવરણ હોય ને, જે કાળા ચશ્મા પહેરેલા કે પીળિયો થયો તો દુનિયા પીળી જ દેખાય, તો એ જે લેયર છે ત્યારે હટે. તો યસ, આપણે આગળ પણ આવી જ રીતે ભગવાનની સેવા કરતા રહીએ. અને એકેશ્વર વાત ભગવાનની જે કે છે ને કે ફક્ત મારી અને મારી જ પૂજા કર, તો એને આપણે સાર્થક કરીએ, જીવનમાં ઉતારીએ. એ રીતે આપણે આપણી આધ્યાત્મિક જર્નીને કન્ટિન્યુ કરીશું, એમાં આપણે વેગ મેળવીશું. તો આ સાથે આપણે આ ક્લાસનો અંત કરીએ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિવા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ સદગુરુ ગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ હરે રામ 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 હરે હરે. રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ બધાને દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ હરે બધાને કૃષ્ણ દંડવત પ્રભુજી, પ્રણામ. દંડવત પ્રણામ. હરે જેમની કૃષ્ણ. જેમની રથયાત્રા બાકી હોય ડેફિનેટલી કરીને જજો. આજુબાજુમાં 25-30 કિલોમીટર લાંબુ થવું પડે તો થજો. એ સમરીશ પ્રભુ, આપણે સુદામા સેવાના નામ જરા કહેશો? અને લાઈવ પણ સ્ટોપ કરી દેજો પ્રભુ. પ્રભુ લાઈવ સ્ટોપ કરી દેજો. હરે કૃષ્ણ અમરીશ પ્રભુ. ચાલો, અમરીશ પ્રભુ ક્યાંક એંગેજ લાગે છે, તો હું જ નામ લઈ લઉં છું કોઈને. કીર્તિકુમાર પ્રભુ, તમે છો? કીર્તિકુમાર પ્રભુ પણ નથી. ચાલો, જે વિડીયો ચાલુ એમના પરથી કોઈને પકડીએ.
એક સેવા રજત કુમાર પ્રભુ એક સેવા છે, અમરીશ પ્રભુ